નો વરસાદ વરસે ને તો જો ઝાડવા જો અમારે કેવા થઈ ગયા, આવ બિચારા ઓલા થઈ ગયા હે, વરસાદ પડ્યો ને એવા પાણી ભરાઈ ગયા ઝાડવામાં. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, માતાજી બધાને હાજર રાખે, સારો દિવસ જાય બધાનો. તો આજે વરસાદનું વાતાવરણ જેવું થઈ ગયું છે, જો વરસાદ થઈ જાય તો સારું, કેમ કે ગરમી બહુ છે અત્યારે અને વરસાદનો માહોલ બહુ એવો લાગે છે કે થઈ જ જાય, વાતાવરણ એવું છે આજે અમારે. જો વરસાદ થઈ જાય તો સારું. આજે વરસાદ થઈ ગયો અમારે, જો કઈક આવો વરસાદ થઈ ગયો હે અને વરહે હે જો ચાલુ. અત્યારે આપણે બપોરના ગાળામાં થયો હે. વાતાવરણ તો એવું છે જ કે હજી વરસાદ આપણે વરહવાનો જ છે. જો વાતાવરણ આવું છે, વરસાદમાં આપણે વાટ તો જોતા હતા, અમા ને બધું વહી ગયું, પણ તોય જો વરસાદ આપણે થઈ ગયો હે. મોલ ને સારું થઈ જાય, બીજું તો શું, આટલો વરસાદ તો વધારે આવી જાય તો ભલે, પણ આટલો થઈ ગયો. જો કંઈક વરસાદ સારો એમ તો વરસે હે. જો વૈધો વરસાદ કા વૈધો વરસાદ આવી ગયો ને. હા, તમારે માંડવી પી લે હે. હા, ઓ ગરમી થાતી હતી એટલો વરસાદ થઈ ગયો આપણે કા. વરસાદ થઈ ગયો છે ને આવો કઈક માહોલ છે. જો વરસાદનો કેવો હોય તો 2 દી થી આ એક ધારો વરહે છે. આ બાજુ બહુ મસ્ત વાતાવરણ છે, જો તમે જોઈ શકો છો, બધી લીલું સમ જેવું થઈ ગયું. જો કેવો વરસાદ વરસે છે, જો બહુ સારો. અમારે જો પોરબંદર માં વરસાદ થઈ ગયો છે. અમારે ભાઈ જો પલરવા આવ્યા. આ બધું અમારે જો આજ પલરી ગયું, લાકડા ને એવું બધું. ફૂલડા તો પાણીના પીવાઈ ગયા. જો આ કાલનો વરસાદ વરસે ને તો જો ઝાડવા જો અમારે કેવા થઈ ગયા, આવ બિચારા ઓલા થઈ ગયા હે, વરસાદ પડ્યો ને એવા પાણી ભરાઈ ગયા ઝાડવામાં. એવો કઈક જો વરસાદ થઈ ગયો અમારે. બકાલા વાળા ભાઈ આવી ગયા બકાલું લેવા. બકાલું લેવા આવે. હા, એક પાણી જો ખાબોચિયા ભરાઈ ગયા હે ત્યારે કહેવાય કે બહુ વરસાદ થઈ ગયો. જો કેવો માહોલ થઈ ગયો છે, બહુ મસ્ત નો. અને વરસાદ થઈ ગયો એટલે આમ એક ઝાડવા ને એવું હરિયાળી અસર થઈ ગઈ છે. જો કેવું સરસ વાતાવરણ થઈ ગયું. કેદુનો વરસાદ નહોતો થયો ને ગરમી બહુ થતી હતી. બર્તન તો પલરી ગયા, ઠકાણા નહીં થાય એવી રીતનો વરસાદ આવી ગયો કઈક. અને કઈક જો સાટા જો કેવા આવે છે, નાવાની મજા આવે. ને અમારા દર્શિતભાઈ અમારા ઘેરા આવ્યા છે રમવા. જો કઈક આપણે છે ને વિડીયો નાનો એવો જ બનાવ્યો છે. આજે વરસાદ બહુ થઈ ગયો છે ને તો કીધું બતાવી દે તમને બધાને. આજે અમારે વરસાદ થઈ ગયો છે અને તમારે કોઈને ન થયો હોય તો એ બાજુ થઈ જાય તો વધારે સારું ને. મોલ બધાનો કહેવાય કે પી જાય, અત્યારે પાણીની જરૂર છે. અને આ વિડીયોને આપણે આજે નાનો એવો બનાવ્યો છે અને અહીં એન્ડ કરી દઈ. અને વરસાદ પણ સારો થઈ ગયો છે અમારે. તો આ વિડીયોને કોઈ નવા જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓન કરી દેજો. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. તારે બધાને જય માતાજી.